હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે સ્ટડી એજ્યુકેશન વિથ જીકે ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો એક્સેલમાં આપણે કેવી રીતે ફાઇન્ડ, રિપ્લેસ, ગો ટુ, ઓવરરાઇટિંગ, એડિટિંગ ડેટા, અન્ડુ, રીડુ આ બધું જ કેવી રીતે કરવું તેના પર બનાવવામાં આવ્યો છે. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. સૌથી પહેલા આપણે શું કરશું તો આપણે ફાઇન્ડ કરવું છે. તો તેની બે રીત છે, એક લોંગ કટ રીત છે અને એક શોર્ટકટ રીત છે. લોંગ કટ માટે હોમ ટેબમાં ફાઇન્ડ એન્ડ સિલેક્ટ ઓપ્શન આપેલો છે, તેમાં જઈને પણ આપણે કરી શકીએ. અને શોર્ટકટ રીત છે કંટ્રોલ F. તો કંટ્રોલ F આપશું તો પણ ફાઇન્ડ ઓપ્શન આવી જશે. હવે આપણે શું ફાઇન્ડ કરવું છે તો તે અહીંયા એડ કરવાનું છે. લાઈક હું અત્યારે એ છે એ ફાઇન્ડ કરવા માંગુ છું, તો જ્યાં એ હશે તે આપણને ડિસ્પ્લે કરશે. જો જાન્યુઆરીમાં એ આવે છે એટલે એ ડિસ્પ્લે કર્યો, ધેન આફ્ટર ફેબ્રુઆરીમાં, માર્ચમાં, એપ્રિલમાં, મેમાં. પછી શું કરે છે તો કે જૂન અને જુલાઈ સ્કીપ કરી નાખે છે. શા માટે? તો કે એમાં એ છે નહીં માટે. એટલે જ્યાં એ હશે એ આપને ડિસ્પ્લે કરશે. ઓકે, અત્યારે ક્લોઝ કરી દઉં છું. હવે શું કરવું છે આપણે તો કે હવે મારે શું કરવું છે, રિપ્લેસ કરવું છે. તો રિપ્લેસ માટે શું થાય તો એની પણ બે મેથડ છે, એક લોંગ કટ રીત છે અને એક શોર્ટકટ રીત છે. લોંગ કટ માટે શું કરવાનું તો કે હોમ ટેબમાં જઈ અને ક્યાં જવાનું છે, ફાઇન્ડ એન્ડ સિલેક્ટ ઓપ્શનમાં. પણ શોર્ટકટ રીત કરવી હોય તો તેના માટે શું કરવાનું, કંટ્રોલ H. તો પણ શું થઈ જશે, રિપ્લેસ ઓપ્શન આવી જશે. ઓકે, હવે શું કરવું છે તો કે મારે એ છે એની જગ્યાએ કયો લેટર નાખવો છે. તો એની જગ્યાએ હું ફોર એક્ઝામ્પલ અત્યારે મારું નામ ગીતા છે તો જી નાખું છું. ઓકે, અને શું કરું છું, રિપ્લેસ કરું છું. અહીંયા હું શું કરીશ, રિપ્લેસ ઓલ આપીશ. એટલે શું થાય છે તો કે એક મેસેજ આવે છે, ઓલ ડન, વી મેડ 7 રિપ્લેસમેન્ટ. તો આમાં 7 જગ્યાએ શું હશે, એ હશે. એની જગ્યાએ શું આવી ગયું, જી આવી ગયું. અહીંયા ઓકે આપીએ છીએ. ઓકે, અને અહીંયાથી ક્લોઝ આપું છું. થઈ ગયું. સેમ એઝ શું કરવું છે હવે પાછું, જ્યાં જી હતું ત્યાં શું લાવી દેવું છે, એ લાવી દેવું છે. તો શું કરશું, ફરીથી રિપ્લેસ કરશું, કંટ્રોલ H. અધરવાઇઝ આપણે લોંગ કટ રીત લઈએ તો ક્યાં જશું, હોમ ટેબની અંદર ફાઇન્ડ એન્ડ સિલેક્ટમાં, ત્યાં રિપ્લેસ ઓપ્શનમાં, અને ત્યાં શું કરશું, જી લખી નાખશું ફાઇન્ડ વોટમાં, અને રિપ્લેસ વિથ શું કરશું, એ. કેમ કે આપણે એની સાથે જીને રિપ્લેસ કર્યો હતો, હવે શું કરશું, જીની સાથે એને રિપ્લેસ કરશું. રિપ્લેસ ઓલ આપું છું. ઓકે, હવે અહીંયા શું થઈ જાય છે, 8 આવે છે. શું કામ તો કે કોઈ જગ્યાએ જી ઓલરેડી હશે ત્યાં પણ જી આવશે. ઓકે આપું છું અને અહીંયાથી શું કરી દઈએ છીએ, ઓકે આપી દઈએ છીએ. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઓગસ્ટમાં, બરોબર છે, શું આવી ગયું, જીની જગ્યાએ એ. આપણે અહીંયા કરેક્ટ કરી લઈએ. હવે આપણે શું કરવું છે તો કે ઓવરરાઇટિંગ એન્ડ એડિટિંગ સેલ ડેટા. સેલમાં આપણે શું કરવું છે, કોઈક એડિટિંગ કરવું છે અથવા તો ઓવરરાઇટિંગ કરવું છે. તો તેના માટે શું કરવાનું, અહીંયા જે પણ સેલમાં એડિટિંગ કરવું છે ત્યાં જઈ અને ડબલ ક્લિક કરશું તો પણ એડિટિંગ થશે. બરોબર. સેમ એઝ શું કરવાનું છે તો કે અહીંયા જઈ અને અહીંયા ફોર્મ્યુલા બારમાં જશું, બરોબર, તો પણ થઈ જશે. હવે શું કરવું છે તો કે હું અહીંયા જઈ અને કાંઈ લખવા માંડીશ તો શું થઈ જશે, ઓવરરાઇટ થઈ જશે. પહેલા શું થયું, એડિટિંગ થયું. હવે શું થયું, ઓવરરાઇટિંગ. કે જે રાઇટિંગ હતું એને શું થઈ ગયું, એ રિમૂવ થઈ ગયું ને એની માથે બીજું કંઈ લખાઈ ગયું, ઓવરરાઇટિંગ થઈ ગયું. શું કરી દઈએ છીએ, અન્ડુ કરી દઈએ છીએ. હજી શું કરવું છે તો કે મારી પાસે અત્યારે માઉસ અવેલેબલ છે નહીં, તો પણ મારે શું કરવું છે, એડિટિંગ કરવું છે. તો તેના માટે
F2 પ્રેસ કરશું તો પણ એડિટિંગ માટે જો અહીંયા કર્સર બ્લિંક થવા લાગ્યું છે અને આપણે એડિટિંગ કરી શકીએ છીએ. હવે આપણે શું જોવાનું છે તો કે ફંક્શન અને ફોર્મ્યુલા. તો આ બંને વચ્ચે ડિફરન્સ છે, ફોર્મ્યુલા અને ફંક્શન વચ્ચે શું ડિફરન્સ છે એ અત્યારે આપણે અહીંયા જોઈએ. હવે આનું શું કરવું છે મારે તો કે બધાનું સમ કરવો છે. તો તેના માટે શું કરવાનું છે, ઓટો સમમાં જશું એટલે સમ થઈ જશે અને એન્ટર પ્રેસ કરીશ એટલે બધાનો ટોટલ થઈ ગયો છે. આ શું છે, ફંક્શન છે, પણ અહીંયા હું ફોર્મ્યુલા લખું છું. ફોર્મ્યુલા હંમેશા લખવા માટે શું કરવું પડે, પહેલા તો કે ઇક્વલ ટુ ની સાઇન લખવી પડે. ત્યાર પછી શું કરવાનું છે તો કે જે સેલમાં જવું હોય તે સેલ પ્લસ, ત્યાર પછીનો સેલ H3 પ્લસ, H4 પ્લસ, H5 અને શું આપું છું, એન્ટર આપું છું. તો આ શું થઈ ગયું, ફોર્મ્યુલા થઈ ગયો. ઘણીવાર એવું બને કે એક્સેલમાં અમુક ફંક્શન્સ આપેલા હોતા નથી, તો ત્યારે શું કરવું પડે, આપણે ખુદના ફોર્મ્યુલા ક્રિએટ કરવા પડે છે અને યુઝ કરવા પડે છે. ફંક્શન્સમાં મારે શું કરવું છે, એડિટ કરવું છે. તો અહીંયા જઈને શું કરીશું, +10 થઈ ગયું. સેમ એઝ અહીંયાથી ના કરવું હોય તો અહીંયાથી પણ આપણે કરી શકીએ +20 ફોર્મ્યુલા બારમાં જઈને, તો પણ થઈ જશે. થઈ ગયું. સેમ એઝ અહીંયા જઈને પણ શું કરી શકીએ છીએ, લાસ્ટમાં જઈ પ્લસ સાઇન આપીને 10 એડ કરીએ તો પણ થઈ જશે. હવે તે જ રીતે અન્ડુ અને રીડુ જોઈ લઈએ સાથે. તો કેવી રીતે થાય, તો હમણાં લાસ્ટમાં આપણે શું કર્યું, એડિટિંગને એ કર્યું. તો અહીંયાથી જોઈએ શું છે, અન્ડુ, રાઈટ. અન્ડુની શોર્ટકટ કી શું છે, Ctrl+Z. એટલે કે આપણે જે લાસ્ટ ટાઈમ પરફોર્મ કર્યું હશે એ બેક જશે, પાછળની સાઈડ જશે. અહીંયા આપણે શું હતું, 90 હતું, હમણાં 10 એડ કર્યા હતા, પણ શું થઈ ગયું, પાછા જતા રહ્યા. સેમ એઝ ફોરવર્ડ જવું છે, રીડુ કરવું છે, તો તેના માટે શું કરવાનું છે, તો રીડુ ઉપર ક્લિક કરવાનું છે. અધરવાઇઝ શું કરી શકીએ, એની શોર્ટકટ કી શું છે, Ctrl+Y. તો પ્લસ થઈ ગયા, બરોબર છે. એવી જ રીતે પાછું શું કરીએ છીએ, અન્ડુ કરીએ છીએ, બરોબર છે. તો જોઈ શકો છો આપણે શું જઈએ છીએ, બેક જઈએ છીએ, ફોરવર્ડ જવું છે, બરોબર છે. તો એ પણ થઈ જાય છે. અહીંયા આપણે અન્ડુ અને રીડુ પણ જોઈ લીધું. હવે શું જોવાનું છે, તો લાસ્ટ ઓપ્શન છે GoTo. તો એના માટે બે રીત છે, એક શોર્ટકટ અને લોંગ કટ. શોર્ટકટ પછી કહું, પહેલા આપણે લોંગ કટ જોઈ લઈએ. હોમમાં જઈ અને ક્યાં જવાનું છે, ફાઇન્ડ એન્ડ સિલેક્ટમાં. ત્યાંથી GoTo નો ઓપ્શન આપેલો છે. GoToમાં જશું અને એની શોર્ટકટ કી શું છે, Ctrl+G. હવે અહીંયા હું શું કરું છું, તો કે મારે કોઈ પર્ટિક્યુલર સેલમાં જવું છે, તો એનું એડ્રેસ અહીંયા લખીશ રેફરન્સમાં, એટલે એ ડાયરેક્ટ એ સેલ પર જતું રહેશે. અત્યારે હું લખું છું D4 અને ઓકે આપું છું, એન્ટર પ્રેસ કરું છું. ઓકે, તો D4 જે છે, D4 ના સેલમાં આવી ગયું. સેમ એઝ આપણે ફરીથી કરીએ GoTo. હું શું કરું છું, Ctrl+G પ્રેસ કરું છું, શોર્ટકટ, અને અહીંયા શું આપું છું, F8 ઓકે પૂછું. તો ક્યાં આવી ગયું, F8 સેલમાં. ઓકે, હવે આપણે શું જોવાનું છે, તો કે GoTo ઓપ્શનમાં GoTo સ્પેશિયલ ઓપ્શન આવે છે, ત્યાં જોવાનું છે. તો ક્યાં જઈએ છીએ, હોમ ટેબની અંદર ફાઇન્ડ એન્ડ સિલેક્ટમાં GoTo સ્પેશિયલ. એવી રીતે પણ જઈ શકાય, અધરવાઇઝ કેવી રીતે જઈ શકાય, તો કે GoTo ની અંદર જઈને એટલે કે Ctrl+G અને ત્યાંથી સ્પેશિયલ ઓપ્શનમાં જશું તો પણ આવી જશે. અને હમણાં આપણે શું જોયું હતું, ફોર્મ્યુલાઝ, રાઈટ. તો હવે આપણે ફોર્મ્યુલાઝમાં જઈએ. જો અત્યારે શું થઈ ગયું, તો કે H6 અને J4 આ બંને સિલેક્ટ થઈ ગયા છે. શું કામ,
તો કે અહીંયા ફોર્મ્યુલા અને ફંક્શન્સ યુઝ કરેલા છે. ઓકે. હેલો ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.